ગુજરાત વિધાનસભાના બજેટ સત્રમાં પાટણના કોંગ્રેસી ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલે ગૃહમાં કેટલાક મુદ્દાઓ ઉઠાવ્યા હતા. ડોક્ટર કિરીટ પટેલે કહ્યું કે વધુ પ્રમાણમાં દેવું થાય તેવું બજેટ નાણામંત્રીએ રજૂ કર્યું છે. 1.50 લાખ કરોડના વધુના કરવેરાની આવક છે તો નવી શિક્ષણ નીતિમાં GDPના માત્ર 1.5% જ શિક્ષણ પાછળ ખર્ચાયા છે. જૂની પેન્શન યોજના અંતર્ગત સરકારે વાયદો કર્યો હોવા છતાં કોઈ જ જોગવાઈ નથી આ બજેટમાં કરવામાં આવી. સરકારના જ આંકડા બતાવે છે કે 2020-21 ની અંદર સરકારની કરવેરાની આવક એ 70,300 કરોડ રૂપિયા હતી અને માત્ર 4 વર્ષની અંદર એ આવક 1,49,00 કરોડ રૂપિયાથી વધુ થઈ. એ જ બતાવે છે કે છેલ્લા 4 વર્ષની અંદર કરવેરાની આવક એ 100% થી વધી છે. ચાલુ સાલે 1.34 લાખ અને આવતી સાલ જે નવા અંદાજ બતાવવામાં આવે છે, સરકારે કહ્યું છે કે અમે કોઈ આવક નથી, પરંતુ જે આંકડા બતાવે છે એની અંદર આગામી સમયની અંદર કરવેરાની આવક 1.49 લાખ થવાની છે.